કેરી કફ સિરપથી બાળકોના મોતનો જે મામલો છે, ડીસીજીઆઈએ આઈડીએમઆઈની બેઠકમાં મહત્વપૂર્ણ ચર્ચા કરવામાં આવી છે। દવામાં ડીઈજીની માત્રાને લઈ ગાઈડલાઈનને વધુ કડક કરવા ચર્ચા કરવામાં આવી। કફ સિરપના કન્ટેન્ટની સપ્લાય ચેઇનમાં લાયસન્સ ફરજિયાત કરવા ચર્ચા કરવામાં આવી। દવાઓમાં વપરાતા કેમિકલ્સનું રેગ્યુલર મોનિટરિંગ હાથ ધરાશે। સાથે જ સિરપમાં જે પ્રકારે પ્રોપિલિન ગ્લાયકોલ હોય તો લેબલ પણ ફરજિયાત કરવા ચર્ચા કરવામાં આવી છે। બોટલ પર લખેલા ડોઝ મુજબ જ દવા હોય તે સુનિશ્ચિત કરાશે। સરકારી ટેન્ડર્સમાં પણ આ બાબતની ગાઈડલાઈન અપાશે તે પ્રકારનું સામે આવ્યું છે। એને શું આપણે કંપનીઝને R&D કરીને પ્રોપિલિન ગ્લાયકોલ સિવાય બની શકે એના માટે પ્રેરિત કરી શકીએ। તો એના માટે બી અમુક સૂચન આવ્યા કે જે પ્રોડક્ટમાં પેડિયાટ્રિક પ્રોડક્ટમાં પ્રોપિલિન ગ્લાયકોલ વપરાયો એવા સિરપ્સમાં તો એના લેબલ ઉપર આપણે એક લેબલ કમ્પલસરી કરાવી શકીએ કે ભાઈ આ પ્રોડક્ટમાં પ્રોપિલિન ગ્લાયકોલ છે। એટલે જ્યારે કોઈ પણ પેશન્ટ કોઈ રિટેલ સ્ટોર પર જઈને આવું કંઈક ખરીદતું હોય અને એની પાસે 2-3 ઓપ્શન હોય એમાંથી એવું જોઈ શકે કે આમાં પ્રોપિલિન ગ્લાયકોલ નથી તો એ રીતે એને કોમર્શિયલ ફાયદો પણ થાય અને પેશન્ટની સેફટીનું બી ધ્યાન રાખી શકાય। તો આપે જોયું કે કેવી રીતે હવે જે બાળકોને લગતી એ તમામ દવાઓ છે તેની પર કેવી રીતે અલગ અલગ નિયમો બનાવવાની હાલ વિચારણા ચાલી રહી છે, જેથી કરીને આવું જીવલેણ જોખમ ફરી એકવાર સામે ન આવે અને તેને લઈને હવે વધુ કડક નિયમો આવે તેવી હાલ શક્યતા જોવામાં આવી રહી છે।